એમાંય નાખવાની, આમાંય નાખવાની. ચાલુ કર્યું. નિમક નાખવાનું, પછી ડુંગળી નાખવાની, ડુંગળી લીલી નાખવાની, લીલી ડુંગળી નાખવાની. પછી એને 10 મિનિટ શેકાવા દેવાનું તેલ. હશે રીંગણાનો ઓળો, રીંગણાનું ભરતું. થાય છે. આમાં ટમેટા નાખવાના તમારે. તમારો જોતા પૂરતા જ નાખવાનું હોય તો તમારે તો પ્રમુખ સ્વામીનો વિડીયો. શક્કર નતા આવતા. તારે ના એમ કીધું હતું મોટા નીંદર આવે છે તો ગોલી નહીં, પછી કોઈ તું રેવા દે. અહીંયા ઊભી ઊભી બોલ. નોખા જ નખરેલા લાકડા ઉતારે ને એને ઉતારે.